હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સિંગની ચીક્કીની રેસીપી. બજાર જેવી એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. તો ખૂબ જ ઓછા ખર્ચામાં અને ઓછી સામગ્રીમાંથી બનીને તૈયાર થઈ જશે. તો ચલો એકદમ બહાર જેવી ક્રિસ્પી અને સોફ્ટ ચીક્કી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો સૌથી પહેલાં સિંગની ચીક્કી બનાવવા માટે 1 કપ સિંગદાણા લીધા છે અને 1 કપ ગોળ લીધો છે. તમે જેટલા સિંગદાણા લ્યો તેટલો જ ગોળ લેવાનો. તમે ઘરમાં રહેલ કોઈપણ વાટકીનું માપ લઈ શકો છો. તો આ ચીક્કી બનાવવા માટે પરફેક્ટ માપ છે. ગોળને મેં સમારીને લીધો છે. હવે આપણે કડાઈમાં સિંગદાણાને શેકી લઈએ. સિંગદાણાને શેકીએ એટલે તેમાં રહેલ મોઇશ્ચર હશે તે બધું દૂર થઈ જશે. સિંગદાણા સરસ ક્રિસ્પી થઈ જશે અને સિંગદાણાના ફોતરા પણ આસાનીથી દૂર થઈ જશે. હું અત્યારે કડાઈમાં સિંગદાણા શેકું છું. જો તમારી પાસે માઇક્રોવેવ કે સૂર્ય કુકર હોય તો તેમાં પણ તમે સિંગદાણાને શેકી શકો છો. સિંગદાણા ઉપર બિલકુલ દાદ ના પડે તે રીતના સિંગદાણાને શેકીશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. તો આ રીતના તમે સિંગનું ફોતરું કાઢો એટલે આસાનીથી નીકળી જાય ત્યાં સુધી શેકીશું. તો સિંગ સરસ શેકાઈ ગઈ છે. તો તેને પ્લેટમાં ઠંડી થવા રાખી દઈશું. 5 મિનિટ પછી સિંગને તમે હાથમાં લઈને જોશો તો એકદમ આસાનીથી ફોતરા અલગ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો સિંગના બધા ફોતરા ઉતરી ગયા છે. તો હવે ફોતરા બધી બાજુ ઉડે નહીં તેના માટે એકદમ આસાનીથી ફોતરાને અલગ કરીશું. સિંગના ફોતરાને અલગ કરવા આ રીતના ચારો લેશું અને તેમાં સિંગ લઈ લેશું. તો ચારાને આ રીતના હલાવવાનો એટલે સિંગના ફોતરા એકદમ અલગ થઈ જશે. તો તમે જોઈ શકો છો સિંગ અને ફોતરા અલગ થઈ જાય છે. તો છે ને બાકી એકદમ નવી ટ્રીક સિંગમાંથી ફોતરાને અલગ કરવાની. તો આ રીતના બધી સિંગના ફોતરાને કાઢી લેશું. તો બધી સિંગમાંથી ફોતરા સરસ નીકળી ગયા છે અને સિંગ સરસ સાફ થઈ ગઈ છે. તો તેને આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે સિંગ દાણાનો અધકચરો ભૂકો કરી લઈશું. તો દાણાને મિક્સર જારમાં લેશું અને મિક્સરને 1 થી 2 જ વખત ચાલુ બંધ કરીશું. બસ આવો જ અધકચરો ભૂકો કરવાનો છે. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. જ્યાં આપણે ચીક્કીને સેટ કરવાની છે ત્યાં પ્લેટફોર્મ ઉપર આપણે ઘી કે તેલ લગાવી દઈશું. હવે કડાઈમાં 1 કપ ગોળ લેશું. ગોળ નાખ્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને સતત હલાવતા રહીશું. તો છે ને બાકી ચીક્કી બનાવવાનું એકદમ પરફેક્ટ માપ. 1 કપ સિંગદાણા તો તેની સામે 1 કપ ગોળ. તો ગોળ સરસ રીતના ઓગળી ગયો છે. ગોળમાં બબલ્સ આવે અને ફૂલવા લાગે ત્યાં સુધી ગોળને સતત હલાવતા રહીશું. જો ગોળ કાચો રહેશે તો તમારી સિંગની ચીક્કી બિલકુલ સારી નહીં બને. એટલે ગોળને સરસ રીતના કૂક કરવાનો છે. હવે ગોળની પાય આવી છે કે નહીં તે ચેક કરી લઈએ. તો તેના માટે બાઉલમાં પાણી લેશું અને તેમાં ગોળ નાખીશું અને આ ગોળને 10 સેકન્ડ માટે ઠંડો થવા દેશું. ઠંડો થાય ત્યાં સુધી આપણે ગોળને હલાવતા રહીશું. હવે ચેક કરી લઈએ. તો કાચની જેમ ગોળ તૂટવો જોઈએ તો આ ગોળ તૂટતો નથી અને ખેંચાય છે. તો એનો મતલબ કે ગોળની પાય કાચી છે. હજી ગોળને કૂક કરીશું. ગોળ સરસ ફૂલી ગયો છે. તો ફરી આપણે ગોળને ચેક કરી લઈએ. તો હવે ગોળ ઠંડો થાય ત્યારે પણ ગોળને હલાવતા રહેવાનું છે. હવે ગોળને જોઈ લઈએ.
તો તમે જોઈ શકો છો એકદમ કાચની જેમ આપણો ગોળ તૂટે છે. તો ગોળ આપણો ચીક્કી માટે પરફેક્ટ છે. હવે આ ગોળને ફરી 1 મિનિટ જેવું હલાવીશું અને પાછો ગોળનો કલર ચેન્જ થાય ત્યાં સુધી. તેમાં 1 ચપટી ખાવાના સોડા ઉમેરીશું. પણ અહીંયા સોડા ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, પણ તમે સોડા થોડા ઉમેરશો તો ચીક્કી એકદમ ક્રિસ્પી બનશે. સોડા ઉમેરીને બરાબર મિક્સ કરી લેશું અને તરત જ તૈયાર કરેલો સિંગદાણાનો ભૂકો ગોળમાં નાખીશું. સોડા ઉમેરશું એટલે ગોળનો કલર પણ સહેજ લાઇટ થઈ જશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને સિંગનો ભૂકો નાખીશું અને સારી રીતના મિક્સ કરી દઈએ. ફટાફટ મિક્સ કરવાનું છે. તો સરસ મિક્સ થઈ ગયું છે. તો તૈયાર કરેલું મિશ્રણ છે તેને ફટાફટ સેટ કરી લઈએ. તો પ્લેટફોર્મ ઉપર તેલ લગાવેલું છે તેની ઉપર રાખી દઈએ. તેને આ રીતે થોડું હાથથી સેટ કરી લેશું અને પછી ભાખરી દબાવવાના ડટ્ટાને તેલથી ગ્રીસ કરીને આ રીતના ફેલાવી દેશું. વેલણને તેલથી ગ્રીસ કરીને ચીક્કીને વણી લેશું. મિશ્રણ ગરમ હોય ત્યારે જ ચીક્કીને વણી લેવાની. ચીક્કીને થોડીક ફ્લેવરફુલ બનાવવા માટે આપણે થોડી કાચી વરિયાળી છાંટીશું અને ફરી વેલણથી વણી લેશું એટલે વરિયાળી સરસ ચીક્કીમાં ચોંટી જશે. વરિયાળીનો ટેસ્ટ ગોળવાળી ચીક્કીમાં ખૂબ જ સરસ લાગે છે. વણાઈ જાય એટલે તરત જ ગરમ હોય ત્યાં જ તેમાં આપણે ચપ્પા કે લોખંડની સ્કેલ વડે કાપા પાડી લઈશું એટલે પરફેક્ટ કાપા પડશે. સરસ કાપા પડી ગયા છે તો તેને 15થી 20 મિનિટ ઠંડી થવા દેશું. ચીક્કી થોડી ગરમ હોય ત્યારે જ તેને પ્લેટફોર્મ ઉપરથી અલગ કરી દેવી એટલે ચીક્કી પ્લેટફોર્મ ઉપર ચોંટશે નહીં. 20 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ચીક્કી સરસ સેટ થઈ ગઈ છે. તો તેના પીસને અલગ કરી દઈએ. કેટલી આસાનીથી પીસ અલગ થઈ જાય છે. એકદમ સરસ ચીક્કીનું ટેક્સચર આવ્યું છે અને ખાવામાં પણ એકદમ સોફ્ટ બની છે. તો તમને બતાવું આપણી ચીક્કી કેટલી સરસ પરફેક્ટ તૈયાર થઈ છે. એકદમ બજારમાં મળે તેવી જ બની છે. હવે તેને સ્ટોર કઈ રીતના કરવી તો હું તમને બતાવું. તો ચીક્કીને સ્ટોર કરવા તમે કોઈ હવા ના જાય તેવો સ્ટીલનો કે પ્લાસ્ટિકનો ડબ્બો લેવાનો અને તેની નીચે તેમાં ડાયરેક્ટ ચીક્કી મૂકો એના કરતાં આ રીતના પ્લાસ્ટિકને ડબ્બામાં નીચે રાખી દેવું. પછી અંદર ચીક્કીને રાખી દેશું. પછી આ રીતના ચીક્કીનું એક લેયર કરી દો. પછી હજી ચીક્કીની ક્વોન્ટિટી વધારે હોય તો તેમાં ફરી પ્લાસ્ટિક રાખી દેવાનું અને એના પર ચીક્કી રાખી દેવાની. આ રીતના તમે ચીક્કીને સ્ટોર કરશો તો ક્યારેય પણ તમારી ચીક્કી એકબીજાને ચોંટશે નહીં. એકદમ સરસ બજારમાંથી લાવો તેવી ક્રિસ્પી ચીક્કી એવી ને એવી રહેશે. તો આ રીતે ચીક્કીને સ્ટોર કરજો. તો તમે પણ આ રીતના પરફેક્ટ માપ લઈને ઉતરાણ પર બનાવશો તો તમારી ચીક્કી પણ આવી એકદમ ક્રિસ્પી બનશે. 100% ગેરંટી આપું છું.
તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.